કીમ 4 રસ્તાથી કીમ માર્ગ પર માર્ગ મકાન વિભાગના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે। ચોમાસામાં કાદવ કીચડથી વાહન ચાલકો પરેશાન થયા છે। રસ્તાના વચ્ચોવચ્ચ મસ્ત મોટો ભૂવો જોવા મળ્યો। કીમ 4 રસ્તાથી કીમ માર્ગ પર ઠેર ઠેર કાદવ કીચડ જોવા મળી રહ્યું છે। હાલમાં આ માર્ગ પર બોક્સ ગટર લાઇનનું કામ અધૂરું છે। ચોમાસું શરૂ થતાં જ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે। જો કે જીઆઈડીસી વિસ્તાર હોવાથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર પણ હોય છે।